હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી પનીરના પકોડા બનાવવાની રેસીપી। એકદમ આસાનીથી સરળ રીતે ઘરમાં જ અવેલેબલ બેઝિક ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરીને એકદમ ટેસ્ટી પકોડા બને છે। જો તમારે પકોડાને એકદમ સોફ્ટ બનાવવા હોય અથવા તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનાવવા હોય, એ બે રીતની ટ્રિક્સ હું તમને આગળ જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કે તમને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરવો અને એની સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। પનીરના પકોડા બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ પનીર લીધું છે। હવે આપણે પનીરને કટ કરી લઈશું। તમારે જે પણ શેપમાં પનીરને કટ કરવું હોય તમે એ શેપમાં કટ કરી શકો છો। હું અહીંયા પનીરને લાંબી સ્ટીકમાં કટ કરીશ, એટલે માટે પનીરને વચ્ચેથી કટ કરી લઈશું, બે ભાગમાં ડિવાઈડ કરશું અને હરેક ભાગમાંથી આપણે એપ્રોક્સિમેટલી અડધા ઇંચ જેટલી સ્ટ્રીપ કટ કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા મેં પનીરને લાંબી સ્ટ્રીપમાં કટ કરી લીધું છે। હવે આપણે પનીરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે આપણે પનીરને મેરિનેટ કરશું। તેના માટે 1/4 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરશું, થોડી હળદર એડ કરશું, થોડું મીઠું એડ કરશું, સ્વાદ અનુસાર એડ કરશું। ત્યારબાદ આપણે લીંબુ નીચોવશું। તમારે જિંજર ગાર્લિકની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો છો। ત્યારબાદ એમાં હું થોડો ચાટ મસાલો એડ કરીશ એને ચટપટું બનાવવા માટે, અને બધા જ મસાલા પનીર જોડે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। પનીર સોફ્ટ છે, તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। તો બધા જ મસાલા પનીર જોડે કોટ થઈ ગયા છે, આપણે સાઈડમાં રાખી દઈશું અને બેટર બનાવીશું। તેના માટે અહીંયા મેં 1 કપ બેસન લીધું છે। જો તમારે પકોડાને ઉપરથી ક્રિસ્પી બનાવવા હોય તો તમે અહીંયા 2 ચમચી ચોખાનો લોટ એડ કરી શકો છો, રાઈસ ફ્લાવર એડ કરી શકો છો। મારે સોફ્ટ બનાવવા છે એટલે હું રાઈસ ફ્લાવર એડ નથી કરતી। ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન હળદર એડ કરશું, 1/4 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરશું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। મીઠું આપણે પનીરમાં એડ કર્યું છે તો થોડું ધ્યાન રાખીને એડ કરવું। બધા જ ડ્રાય મસાલાને બેસન જોડે મિક્સ કરી લઈશું। મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ મેં 1/4 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી છે, આ રીતે આપણે હાથથી ક્રશ કરીને એડ કરી દઈશું। ત્યારબાદ તેમાં ધાણા ભાજી એડ કરશું અને થોડું પાણી એડ કરી આપણે બેટર તૈયાર કરી લઈશું। ધ્યાનમાં રાખવું, બેટર બહુ રની ના હોવું જોઈએ અને બહુ થીક પણ ના હોવું જોઈએ, તો થોડું પાણી એડ કરવું, એકી સાથે પાણી એડ ના કરવું। જો તમારે બેટરમાં અજવાઈન એડ કરવું હોય તો પણ તમે હાથથી ક્રશ કરીને એને એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે। તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે। હું તમને કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં। તમે જોઈ શકો છો બહુ રની પણ નથી અને બહુ થીક પણ નથી। હવે આપણે પકોડાને સોફ્ટ બનાવવા માટે અહીંયા મેં પિંચ ઓફ બેકિંગ સોડા એડ કર્યો છે। બેકિંગ સોડાને એકદમ સારી રીતે 1 મિનિટ સુધી બેટરમાં આપણે આ રીતે મિક્સ કરી લઈશું। જો તમારે પકોડાને ક્રિસ્પી બનાવવા હોય તો રાઈસ ફ્લાવર એડ કરવો અને જો તમારે સોફ્ટ બનાવવા હોય તો બેકિંગ સોડા એડ કરવો। તો આપણું બેટર એકદમ તૈયાર છે। હવે આપણે
તેલને ચેક કરી લઈએ. મેં ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું, તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે મેરિનેટેડ પનીરના એક પીસ લઈ બેટરમાં આ રીતે કોટ કરી લઈશું અને જેન્ટલી આપણે તેલમાં એડ કરી દઈશું. આ જ રીતે આપણે જેટલા પણ કઢાઈમાં આવે એટલા પનીરના પીસીસને એડ કરતા જઈશું. તમે પનીરના સ્ટફ પકોડા પણ બનાવી શકો છો. 2 પનીરના પીસીસની વચ્ચે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ અપ્લાય કરી એ સેન્ડવિચ પનીર પકોડાને પણ તમે ફ્રાય કરી શકો છો. એ રીતે પણ એકદમ ટેસ્ટી લાગે છે અને આ રીતે બનાવશો તો પણ એટલા ટેસ્ટી જ લાગશે, બિકોઝ આપણે પનીરમાં ઘણા બધા મસાલા એડ કર્યા છે અને એને મેરિનેટ કર્યું છે. તો મેરિનેટેડ પનીરનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને આ પકોડા પણ એટલા જ ટેસ્ટી બનશે. 1 મિનિટ બાદ આપણે પકોડાની સાઈડને ચેન્જ કરી દઈશું, જેથી બીજી બાજુ પણ એકદમ સારી રીતે ફ્રાય થઈ જાય. આ પકોડાને ફ્રાય થતાં એટલી વાર લાગતી નથી, માત્ર 2 થી 3 મિનિટની અંદર ફ્રાય થઈને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણા પનીરના પકોડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પકોડાને કાઢી લઈશું. પહેલાં એક્સ્ટ્રા ઓઇલ આ રીતે રિમૂવ કરી લઈશું અને ત્યારબાદ આપણે ટીશ્યુ પેપર ઉપર પકોડાને ટ્રાન્સફર કરી લઈશું, જેથી એક્સ્ટ્રા ઓઇલ બધું એબ્સોર્બ થઈ જશે. ત્યારબાદ હું આ જ રીતે બીજી બેચ પણ ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો આપણી બીજી બેચ પણ ફ્રાય થઈને તૈયાર છે. આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને પનીર પકોડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણા પનીર પકોડા બનીને તૈયાર છે. ગરમા ગરમ પનીર પકોડા ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને ચા સાથે અથવા તો ગ્રીન ચટણી અને કેચઅપ સાથે તમે એને સર્વ કરી શકો છો. હું તમને એક પનીર પકોડું કટ કરીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ આપણા પનીરના પકોડા બન્યા છે અને સાથે સાથે એટલા ટેસ્ટી તો ખરા જ. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સુપર ટેસ્ટી, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પનીરના પકોડા બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવા બન્યા છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.